हेलो विद्यार्थी मित्रों, आज आपने कैपेसिटर विषय भणीशुं। कैपेसिटर वाला जो टॉपिक है ये धोरण 12 में चैप्टर नंबर 2 में आवे छे। अने आ चैप्टर में 5 मार्क्स पूछाय छे, जेमा एक 3 मार्क्स आई सके छे अने एक 2 मार्क्स आई सके छे। कैपेसिटर इंट्रोडक्शन जो तमने आवडशे तो आगळ जे आपणे समीकरणो मेळवाना छे ए पण ईजी रहेशे। सौथी पहेला आपणे वात करीशुं कैपेसिटर। तो कैपेसिटर ए जे छे, आगळ तमे जेम जेम भणशो बीएससी में एंजीनियरिंग में, एमां पण कैपेसिटरनो खास उपयोग आवे छे। तो कैपेसिटरनो आज बिल्कुल इंट्रोडक्शन विडियो रहेशे। तो आज आपणे कैपेसिटर विषे भणीशुं कि कैपेसिटर एक्चुअल में शुं छे। अच्छा, कैपेसिटरनी आपणे वात करीए तो कैपेसिटर शुं छे, तो याद राखो विद्यार्थी मित्रों, कैपेसिटर ए जे छे ऊर्जा एनर्जी छे एने स्टोर करे छे, एटले एनो संग्रह करे छे। एटले ज्यारे एनो उपयोग कई थाय छे तो आपने कहवाय कि एनर्जी छे एने स्टोर करे छे। बीजू आना विषे केवू कही शकाय कैपेसिटर विषे के इंस्टंट एनर्जी ने रिलीज करे छे, के एनर्जी ने ए एकदम संग्रह करी राखे छे अने तरत ज एने शुं करे छे, रिलीज करे छे। तो कैपेसिटर नी ज्यारे आपणे वात करीए तो कैपेसिटर ऊर्जानो संग्रह करे छे, अने बीजी वस्तु आवशे कैपेसिटर इंस्टंट एनर्जी रिलीज करे छे। तो आपणे आजे भणीशुं कैपेसिटर। धारो के मारी पासे एक वाहक गोरो छे, धारो कि एक वाहक गोरो होय तो वाहक गोरा में तमने खबर छे कि वाहक गोरा अंदर आपने आनी उपर रहेलो धन विद्युत भार छे। धारो कि आनी उपर रहेलो धन विद्युत भार छे प्लस क्यू। ज्यारे विद्युत भार में वधारो करीश, जो विद्युत भार में वधारो थाय, धारो कि अहीं एक 4 विद्युत भारो छे, एना उपर हजू वधारे विद्युत भारो नाखो तो प्लस क्यू थशे, आ पण प्लस क्यू थशे। तो विद्युत भारनो वधारो करीश तेनो मतलब वी में वधारो थशे। वी एटले विद्युत स्थितिमान में पण शुं थशे, वधारो थशे। जो विद्युत स्थितिमान में वधारो थाय तो विद्युत क्षेत्र ई में पण वधारो थशे। केवी रीते हूँ तमने समझावीश। धारो कि तमारे एक दूध छे, दूध ने गरम करो, ज्यारे ने वधारे मात्रा में गरम करवामां आवे, ज्यारे वधारे मात्रा में गरम करशो तो शुं थशे, एक टाइम पर जे दूध छे लीक थशे। तो आ लीक शुं, लीक केम थाय छे तमने खबर छे, वधारे आपणे गरम करे छे एटला माटे। आमज पण वधारे विद्युत भार छे, वधारे हजू एड करो तो एड करवाथी वीमा वधारो थाय, वीमा वधारो करो तो ईमा वधारो थाय, ईमा वधारो करशो ई शुं छे विद्युत क्षेत्र। जो विद्युत क्षेत्रमां वधारो करो तो विद्युत क्षेत्र केवुं बने छे, प्रबर बने छे। तो प्रबर केम बने छे आपणे भणीशुं। आपणी पासे छे वाहक गोरो, हवे आ गोरो जे छे वाहक छे, एनी जे सपाटी छे सपाटीना उपर अहींया हवा आवेली होय छे। हवा जे छे, જ્યારે આપણે હવાની વાત કરીએ તો હવા એ જે છે અવાહકતાનો ગુણધર્મ ધરાવે છે, તો હવા એ અવાહકતાનો ગુણધર્મ ધરાવે છે, અવાહકતાનો। તો અવાહકતાનો ગુણધર્મ ધરાવતા હોવાથી અહીંયા શું થશે કે હવા છે અવાહકતાનો ગુણધર્મ ધરાવશે, અને આ સપાટી છે તો આ સપાટીના લીધે શું થશે કે આ વિદ્યુતભાર છે, વિદ્યુતભાર કેટલા છે, ધારો કે હવા છે એની અંદર માઇનસ અને પ્લસ વિદ્યુતભાર રહેલા હોય, ન્યુટ્રલ છે, તટસ્થ છે, કેમ કે અવાહક છે એટલા માટે। તો એના લીધે શું થશે, ધારો કે મારી પાસે અહીંયા છે 10,000 વિદ્યુતભાર, હવે આમાં જો વિદ્યુતભારનો વધારો કરવામાં આવે તો વિદ્યુતભારનો વધારો કરીશ તો અહીંયા મારી પાસે છે ચાર્જ પ્લસ, હજુ એકનો વધારો કરીશ પ્લસ એકનો, તો પ્લસ એકનો વધારો કરીશ તો ટોટલ જે વિદ્યુતભાર છે એ કેટલા રહેશે, 10,001। પરંતુ અહીંયા એક માઇનસ છે તો માઇનસ અને પ્લસ, આ માઇનસ છે અને અહીંયા વિદ્યુતભાર છે પ્લસ, તો એ શું થશે, પ્લસ અને માઇનસ હોવાના લીધે આકર્ષણનો ગુણધર્મ ધરાવશે, અને જો આકર્ષણનો ગુણધર્મ ધરાવતો હોવાથી અહીંયાથી એક વિદ્યુતભાર ઓછો થશે। જો એક વિદ્યુતભાર ઓછો થાય તો એ આપણે સિમ્પલ રીતે લખી શકીએ છીએ માઇનસ એક, તો ટોટલ જે પરિણામી રહેશે 10,000 વિદ્યુતભાર રહેશે। એનો મતલબ જે આ વિદ્યુતભારની જે વેલ્યુ છે 10,000, એ જે રેશિયો રહેશે એ અચળ રહેશે। આજે અચર રહેશે એને કહેવામાં આવે છે કેપેસિટર। હવે જો મેં પહેલાં એવું કીધું, એક વાહક ગોરો છે, વાહક ગોરામાં વિદ્યુતભારનો વધારો કરવામાં આવે તો વીમાં વધારો થાય છે, વી એ વિદ્યુત સ્થિતિમાન છે, તો વિદ્યુત સ્થિતિમાનમાં વધારો થવાથી ઈમાં વધારો થશે, ઈ વિદ્યુત ક્ષેત્ર છે, વિદ્યુત ક્ષેત્રમાં વધારો થવાથી જે ગોરો છે પ્રબળ બનશે, કેમ કે વિદ્યુત ક્ષેત્ર પ્રબળ બનશે એટલા માટે। આથી બહાર શું છે, હવા છે, હવા કયો ગુણધર્મ ધરાવે છે, અવાહકતાનો ગુણધર્મ ધરાવતો હોવાથી બહાર હવા છે એટલે એ જે ગુણધર્મ તોડી નાખશે, એ જે ગુણધર્મ તૂટી જશે અહીંયા, એટલા માટે અહીંયા ભંગાણ પડશે। કઈ ભંગાણ પડશે, અવાહકતાનો જે ગુણધર્મ છે આમાં વિદ્યુત ભાર છે એ લીક થવા લાગશે। જો લીક થશે, કેમ લીક થશે, કે વધારે ચાર્જ આપી રહીએ છે, ચાર્જ કેમ આપે છે, કે આપણે અહીંયા કેપેસિટરની વાત છે, કેપેસિટરમાં એનર્જીને સંગ્રહ કરે છે એટલા માટે। તો વિદ્યાર્થી મિત્રો,
વીમાં વધારો કરીશું ઈમાં વધારો થશે, ઈમાં વધારો થશે તો વિદ્યુત ક્ષેત્ર પ્રબળ બનશે. આથી અવાહકતાનો જે ગુણધર્મ હતો એ તૂટી જશે. અવાહકતાનો ગુણધર્મ તૂટશે એનો મતલબ જે વિદ્યુતભાર મેં તમને કીધું એ અચર રહેશે. અચર કેમ રહેશે? એ 10,000 વિદ્યુતભાર છે, બહાર હવા છે, હવામાં માઇનસ અને પ્લસ તટસ્થ વિદ્યુતભારો છે, તો એના લીધે શું થશે? આકર્ષણનો ગુણધર્મ ધરાવશે. એટલે પ્લસ એક એડ કરીશ અને માઇનસ એક, તો આથી જે રેશિયો રહેશે એ અચર રહેશે. હવે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા વિદ્યુતભારનો વધારો થાય છે એટલે ક્યુ, જેટલો વિદ્યુતભાર વધારો એટલો કેમાં વધારો થશે? વીમાં વધારો થશે. એટલે ક્યુ ચલે છે વી, તો ક્યુ અને વી આ જે સંબંધ છે અચર રહેશે. એટલે ક્યુ આ ચલે છે નિશાનને દૂર કરું તો અહીંયા લખાશે સી અને આ લખાશે વી. સી શું છે? કેપેસિટર માટેનો અચરાંક છે. તો ક્યુ શું છે? વિદ્યુતભાર છે. સી શું છે? કેપેસિટરનો અચરાંક. અને વી શું છે? વિદ્યુત સ્થિતિમાન. તમારે જો ફોર્મ્યુલા શોધી હોય સીની તો સીને સૂત્રકર્તા બનાવવો પડે, તો અહીંયા લખાશે ક્યુના છેદમાં અહીંયા લખાશે વી. તો આ તમારી કેપેસિટર માટેની એક સિમ્પલ ફોર્મ્યુલા આવી જશે. ઓકે, ક્યુ શું છે? વિદ્યુતભાર છે. વિદ્યુતભારનો એકમ શું આવશે? કુલમ આવશે. વી શું છે? એનો એકમ વોલ્ટ આવશે. હવે આપણે આની પહેલાં આની વાત કરીએ પ્રબળ કેમ બને છે. જો પ્રબળ બનશે તો પ્રબળ બનશે એનો મતલબ અવાહકતાનો ગુણધર્મ તૂટી જશે. અવાહકતાનો ગુણધર્મ તૂટશે એનો મતલબ એને કહેવામાં આવે છે ડાયઇલેક્ટ્રિક બ્રેકડાઉન. ડાયઇલેક્ટ્રિક બ્રેકડાઉનનો મતલબ શું થાય? ડાયઇલેક્ટ્રિક કોને કહેવાય? ડાયઇલેક્ટ્રિકનો મતલબ એવો થશે કે કોઈ પણ પદાર્થ અવાહક છે પરંતુ એમાં વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય તેવા પદાર્થને ડાયઇલેક્ટ્રિક પદાર્થ કહેવામાં આવે છે. ધારો કે કોઈ બી પદાર્થ છે એ અવાહકતાનો ગુણધર્મ ધરાવે. અવાહક એટલે તમને ખબર છે કે લાકડામાં વિદ્યુત પ્રવાહને પસાર કરો તો શું થશે? વિદ્યુત પ્રવાહ પસાર થશે નહીં થાય, કેમ કે અવાહકનો ગુણધર્મ ધરાવે છે. પરંતુ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન ન થાય. વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન અહીંયા જો નહીં થાય તો અવાહકતાનો ગુણધર્મ નહીં તોડે, અને જો વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય તો અવાહકતાનો ગુણધર્મને શું કરશે? તોડી નાખશે. એટલા માટે એને કહેવામાં આવે છે ડાયઇલેક્ટ્રિક બ્રેકડાઉન. અહીંયા લખાશે ડાયઇલેક્ટ્રિક બ્રેકડાઉન કહેવામાં આવે છે. આ જે ડાયઇલેક્ટ્રિક બ્રેકડાઉન છે આ ટોપિક ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે આપણે ધારો કે હું તમને એક્ઝામ્પલ આપું. અહીંયા એક ગોરો છે, ગોરા પર વિદ્યુતભાર છે, વિદ્યુતભારમાં વધારો કરો તો શું થશે? વિદ્યુતભાર લીક થવા લાગશે. જો વિદ્યુતભાર લીક થવા લાગે તો બહાર લીક થશે. એટલા માટે એનો જે અવાહકતાનો હવામાં જે ગુણધર્મ હતો તો અવાહકતાનો ગુણધર્મ તોડશે, એટલા માટે એને કહેવામાં આવે છે ડાયઇલેક્ટ્રિક બ્રેકડાઉન. હવે હવાની વાત કરીએ તો હવા માટે ડાયઇલેક્ટ્રિક સ્ટ્રેન્થનું મૂલ્ય કેટલું છે? તો હવા માટે ડાયઇલેક્ટ્રિક સ્ટ્રેન્થનું મૂલ્ય ગુજરાત બોર્ડમાં એમસીક્યુમાં અને ગુજકેટમાં પણ ઇવન પૂછાયેલો ક્વેશ્ચન છે કે હવા માટે ડાયઇલેક્ટ્રિક સ્ટ્રેન્થનું મૂલ્ય કેટલું છે. તો ડાયઇલેક્ટ્રિક સ્ટ્રેન્થનું મૂલ્ય હવા માટે 3×10³ વોલ્ટ પર એમ શું છે? મિલીમીટર. ફોર એક્ઝામ્પલ તમને અહીંયા 3×10³ લખો વોલ્ટ પર મિલીમીટર છે એટલે નીચે લખાશે 10^-3 મીટર. તો આ 10^-3 ઉપર આવશે તો શું લખાય? તો 3×10³ તો હતા જ, -3 ઉપર આવશે તો એ લખાશે +3 અને એકમ શું આવશે? વોલ્ટ પર. એટલે ઇન શોર્ટ આનો આ જે વેલ્યુ આવશે 3×10⁶ વોલ્ટ પર મીટર. આ જે વેલ્યુ આવશે કે હવા માટે ડાયઇલેક્ટ્રિક સ્ટ્રેન્થનું મૂલ્ય કેટલું છે તો 3×10⁶ જે ગુજરાત બોર્ડમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. તો આપણે વાત કરતા કેપેસિટર. હવે જો વ્યાખ્યા કેવી રીતે લખાય પ્રોપર વેમાં, આપણે અહીંયા વાત કરીએ છીએ ક્યુ. ક્યુ કેવો રહેશે? અહીંયા કીધું મેં તમને એક્ઝામ્પલ આપ્યું અચર, એનો મતલબ આપણી પાસે ક્યુ એટલે વિદ્યુતભાર અને વી આ જે રહેશે એ અચર રહેશે, એનો મતલબ આને જ કેપેસિટર કહેવામાં આવે છે. કેપેસિટરની વ્યાખ્યા કેવી રીતે લખાશે? અચળ વિદ્યુતભાર ક્યુ અને વી, વી શું છે? વિદ્યુત સ્થિતિમાનના ગુણોત્તરને કેપેસિટર કહેવામાં આવે છે. એટલે આ જે અચળ રેશિયો રહેશે એને કહેવામાં આવે છે સી. ઓકે, હવે જો કેપેસિટરની વાત કરશું આપણે તો કેપેસિટરનો એકમ મેં તમને કીધો ક્યુ શું છે? કુલમ છે. વી શું છે? વોલ્ટ છે. આ જે કેપેસિટરની જે શોધ કરી એ ફેરેડે નામના વૈજ્ઞાનિકે કરી છે, એટલા માટે અહીંયા લખાશે એનો એક બીજો યુનિટ લખાશે ફેરેડે. આ કેપેસિટરની શોધ કરનાર વૈજ્ઞાનિકનું નામ છે. એના પાછા બે એકમ હોઈ શકે, એક તો માઇક્રો ફેરાડે. માઇક્રો એટલે તમને ખબર છે ધોરણ 11માં ભણી ગયા છો, માઇક્રો એટલે 10^-6 ફેરાડે. અને એક આવશે પીકો ફેરાડે. પીકો ફેરાડેનો મતલબ 10^-12 ફેરાડે. માઇક્રો ફેરાડે અને પીકો ફેરાડે આ જે એકમ છે ઘણી વખતે આપણે ન્યુમેરિકલ્સ કે દાખલા સોલ્વ કરતા હોઈએ છીએ એમાં આવે છે. તો માઇક્રો ફેરાડે અને પીકો ફેરાડે એ કેપેસિટરના એકમ છે. ઓકે, હવે કેપેસિટરના પ્રકાર કેટલા છે? તો કેપેસિટરના બે પ્રકાર છે, એક તો નિશ્ચિત કેપેસિટર અને એક ચલિત કેપેસિટર. નિશ્ચિત કેપેસિટરનો મતલબ એવું થાય કે ધારો કે હું બજારમાં લેવા જાઉં છું કેપેસિટર અને મને હું એમને એવું કહું મને કેપેસિટર જોઈએ તો એવું પૂછશે કે નિશ્ચિત જોઈએ કે ચલિત જોઈએ,
નિશ્ચિત એટલે તમને ખબર છે કે મને પૂછે કે કેટલા કેપેસિટર કેટલું કેપેસિટર જોઈએ તો કે 5 ફેરાડે કેપેસિટર જોઈએ છે તો એ ફિક્સ આવશે પણ તમે લેબમાં જે ધોરણ 12 ની જે લેબમાં હોય છે એમાં ચલિત કેપેસિટર પણ જોવા મળે છે કેમ કે એમાં વેલ્યુ અલગ અલગ એક્સપેરિમેન્ટ કરીએ તેમાં આપણે અલગ અલગ વેલ્યુ લેવાની થાય છે તો એટલા માટે એ જે કેપેસિટર આવશે એ ચલિત કેપેસિટર આવશે તો કેપેસિટરના બે પ્રકાર છે એક તો નિશ્ચિત કેપેસિટર અને બીજું જે આવશે ચલિત કેપેસિટર નિશ્ચિત કેપેસિટરની વાત કરીએ કે નિશ્ચિતનો મતલબ શું થશે ફિક્સ કેપેસિટર આવશે તો એને ફિક્સ કેપેસિટર છે એટલા માટે એના સિમ્બોલની વાત કરીશું તો ફિક્સની જ્યારે વાત કરીએ તો એનો સિમ્બોલ આ પ્રમાણે કંઈ આવશે કેપેસિટર ઓકે અને જો ચલિત હોય ચલિતને શું કહેવાય એમાં બદલાય છે વેલ્યુ ત્યારે કહેવામાં આવે છે વેરિયેબલ કેપેસિટર તો વેરિયેબલ કેપેસિટર માટે આપણે એને સિમ્બોલ આપીશું અહીંયા એમસીક્યુમાં પૂછાઈ શકે છે તો આ જે આવશે એક વેરિયેબલ કેપેસિટર આવશે એટલે કે એની વેલ્યુ જે છે એ બદલાયા કરશે મેં એના તમને બે એકમો કીધા એક તો તમને કીધો ફેરેડે એનો એકમ આવશે બીજો એકમ હતો કુલમ બીજો જે એકમ આવશે એ કુલમના છેદમાં વોલ્ટ આવશે તો આ બે જે છે એના એકમો આવશે અને એમાં સૌથી વધારે પૂછાયેલો આ ફેરેડે એકમ જે એમસીક્યુમાં પૂછાઈ શકે છે કે કેપેસિટરનો એકમ કયો છે તો કે ફેરેડે આવશે ઓકે બીજો એકમ છે કુલમના છેદમાં વોલ્ટ આવશે કુલમ કેમ છે કે વિદ્યુતભાર છે વોલ્ટ કેમ છે તો વિદ્યુત સ્થિતિમાન છે એટલા માટે આપણે આ એકમો જે છે એ કેપેસિટરના એકમો આવશે હવે એ પ્રમાણે એની ફોર્મ્યુલા હતી સી ઇક્વલ ટુ ક્યુના છેદમાં વી ક્યુ શું છે વિદ્યુતભાર વી શું છે વિદ્યુત સ્થિતિમાન ઓકે તો સી ઇક્વલ ટુ ક્યુ શું છે વિદ્યુતભાર છે તો વિદ્યુતભાર માટે આપણે પારિમાણિક સૂત્રમાં કેવી રીતે લખીએ છીએ આપણે અહીંયા લખી શકીએ છીએ સિમ્પલ આઈ ઇક્વલ ટુ ક્યુના છેદમાં ટી તો આઈ ટી ઇક્વલ ટુ ક્યુ ઓકે તો આ એક સમી એટલે પારિમાણિક સૂત્રની વાત કરીએ તો આ શું છે આઈ શું છે વિદ્યુત પ્રવાહ વિદ્યુત પ્રવાહનો એકમ શું આવે એમ્પિયર ટી શું છે સમય સમય માટે આપણે એકમ એનો સેકન્ડ લખીએ છીએ પરંતુ એનું ડાયમેન્શન ફોર્મ્યુલા પારિમાણિક સૂત્ર એ લખાશે ટી તો આ જે આવશે એને કહેવામાં આવશે વિદ્યુતભાર વિદ્યુતભાર માટે અહીંયા લખાશે કુલમ ઓકે એ જ પ્રમાણે આપણી પાસે છે ફોર્મ્યુલા વી વી શું છે એ તો તમને ખબર જ છે શરૂઆતના ચેપ્ટરમાં બની ગયા વી ઇક્વલ ટુ ડબલ્યુ એટલે વર્કના છેદમાં ક્યુ આવશે ક્યુ એ વિદ્યુતભાર છે આપણે આના વિશે ડિટેલમાં ડિસ્કસ કરી છે એટલે ત્યાં તમે જોઈ શકો છો વી ઇક્વલ ટુ ડબલ્યુના છેદમાં ક્યુ કઈથી આવે છે ડબલ્યુ શું છે જ્યારે ડબલ્યુની વાત કરીએ તો એની ફોર્મ્યુલા છે કાર્ય કાર્ય કોને કહેવાય એફ ઇન ટુ ડી અને છેદમાં છે વિદ્યુતભાર ક્યુ ઓકે તો અહીંયા જો ક્યુ છે એની જગ્યાએ પહેલાં અહીંયા ક્યુ લખી શકું છું સિમ્પલ વી છે વીની જગ્યાએ શું લખીશ એફ ડી ના છેદમાં અહીંયા ક્યુ લખી શકીશ ઓકે તેનો મતલબ શું થશે તો આ ક્યુ છે ઉપર આ ક્યુ જશે તેનો મતલબ થાય ક્યુ સ્કેરના છેદમાં એફ ઇન ટુ ડી ઓકે તો હવે પારિમાણિક આ જે એનો પહેલાં એકમ લખીશું તો એકમ શું આવશે વિદ્યુતભાર છે એનો એકમ શું આવે કુલમનો વર્ગ કુલમ છે કુલમ વિદ્યુતભારનો એકમ કુલમ પણ વર્ગ છે એટલા માટે કુલમનો વર્ગ એફ શું છે વિદ્યુત બળ છે બળ માટેનો એકમ શું આવે ન્યૂટન ડી શું છે અંતર સ્થાનાંતર છે એટલા માટેનો એકમ આવશે મીટર તો આ એનો આ જે છે એ યુનિટ આવશે હવે આપણે પારિમાણિક સૂત્રની વાત કરીએ તો પારિમાણિક સૂત્ર કેવી રીતે આવશે જો તો જ્યારે પારિમાણિક સૂત્રની આપણે વાત કરીએ સિમ્પલ તો પારિમાણિક સૂત્ર લખાશે અહીંયા કેપેસિટરનું પારિમાણિક સૂત્ર તો આ શું છે કુલમ કુલમ માટે મેં હમણાં જ કીધું એ ટી લખવાનું છે તો અહીંયા લખાશે એ ટી અને આખાનો શું છે અહીંયા વર્ગ છે અહીંયા લખીશું એ ટીનો વર્ગ છેદમાં હવે જો આ શું છે ન્યૂટન ન્યૂટન માટે આપણે શું લખી શકીએ છીએ ધોરણ 11માં ભણી ગયા એફ ઇક્વલ ટુ એમ એ એમ દળ છે એ પ્રવેગ છે તો આપણે લખીએ છીએ કિલોગ્રામ એમ પ્રવેગ માટે એમ એસ માઇનસ ટુ તો અહીંયા લખાશે એમ વન એલ વન ટી માઇનસ ટુ તો જ્યાં એફ દેખાય એટલે આવશે ન્યૂટન એનો એકમ ન્યૂટન આવશે એફનો તો એફનો એકમ ન્યૂટન આવશે તો જ્યાં ન્યૂટન દેખાશે એની જગ્યાએ આપણે શું લખી દઈશું સિમ્પલ તો એની જગ્યાએ ન્યૂટન જ્યાં દેખાય ત્યાં લખી દઈશું એમ વન એલ વન ટી માઇનસ ટુ અને અહીંયા ડી છે ડી સ્થાનાંતર છે પણ સ્થાનાંતર માટે એનો એકમ શું આવશે મીટર એટલે અહીંયા લખી લેન્થ એલ વન લખી દઈશું હવે આ બધી જે ક્વોન્ટિટી છે અહીંયા લખાશે એનો વર્ગ લખાશે એ સ્ક્વેર ટીનો વર્ગ લખાશે ટી સ્ક્વેર અને આ બધી જે ટર્મ છે ઉપર આવશે તો એ લખાશે એમ માઇનસ વન નીચે પ્લસ છે ઉપર જાય તો માઇનસ થાય એલ વન છે ઉપર જાય તો એલ માઇનસ વન થાય ટી માઇનસ ટુ છે ઉપર જશે તો ટી પ્લસ ટુ થશે આ એલ પ્લસ વન છે ઉપર જાય તો એલ માઇનસ વન થાય આથી એમ એમની કેટલી ઘાત છે અહીંયા એમની એક જ ઘાત છે જેને કહેવામાં આવે છે એમ માઇનસ વન
एल की बात करिए तो आ माइनस वन है आ माइनस वन है तो यह लगा एल माइनस टू। टी की बात करो टाइम तो आ टी बे घात है टी बे घात है तो टी बे प्लस बे के लखाए चार लखाशे हवे एनी के घात है बे तो एनी बे आ मोस्ट इम्पोर्टंट है पारिमाणिक सूत्र कैपेसिटर मे आ चेप्टर में गुजकेट में पूछायो है और गुजरात बोर्ड में पूछावाना चांस है। ओके तो आ एनो बेसिक इंट्रोडक्शन थू बेसिक इंट्रोडक्शन में कई कई वस्तु समावेश थाय छे कैपेसिटर कोने कहेवाय तो मैं तमने कीधुं एक वाहक गोरो छे वाहक गोरा में विद्युत भार ने उमेरो करो जेवी रीते दूध हो दूध छे एने गरम करो तो शुं थाय थोड़ा समय पछी लीक थशे ए प्रमाणे एक वाहक गोरो छे वाहक गोरा में क्यूनो वधारो करो तो वीनो वधारो थशे जो वीनो वधारो थाय तो ईनो वधारो थशे ई एटले विद्युत क्षेत्र छे पाछो ईनो वधारो थशे तो एनो मतलब विद्युत क्षेत्र प्रबर बनशे। प्रबर केम बनशे કે અવાજ છે અવા સાથે કોન્ટેક્ટમાં આવશે અને જો અવા સાથે કોન્ટેક્ટમાં આવે તો અવા શું છે અવાહક છે તો અવા સાથે અવાહકતાનો ગુણધર્મ તોડી નાખશે તૂટી જશે એનો મતલબ તો અવાહકતાનો જો ગુણધર્મ તોડશે એને કહેવામાં આવે છે ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન એટલે જે અવાહકતાનો ગુણધર્મ હતો એને એ તૂટી ગયો તો એને બ્રેકડાઉન કહેવામાં આવે છે તો ડાય ઇલેક્ટ્રિક બ્રેકડાઉન કહેવામાં આવે છે। તો અહીંયા ક્વેશ્ચન ઘણી વખત પૂછાયેલો છે કે અવા માટે ડાય ઇલેક્ટ્રિક સ્ટ્રેન્થનું મૂલ્ય કેટલું છે મેં તમને અત્યારે જ બતાવ્યું 3×10^6 વોલ્ટ પર મીટર અને જો mmમાં પૂછે તો 3×10^3 વોલ્ટ પર mm પછી મેં તમને એવું કીધું એનો એકમ શું આવશે તો એનો સિમ્પલ એકમ ફેરાડે આવશે અને પાછા બે માઇક્રો એકમો છે એક તો માઇક્રો અને એક પીકો માઇક્રો ફેરાડે એટલે 10^6 આવશે અને પીકો એટલે 10^12 ફેરાડે એના બે પ્રકાર છે એક તો કેપેસિટર ફિક્સ આવશે તે અહીંયા બતાવ્યું છે ફિક્સ કેપેસિટર એક ફિક્સ કેપેસિટર કોને કહેવાય નિશ્ચિત કહેવાય એનો મતલબ મને વેલ્યુ કમ્પ્લીટ ફિક્સ આપેલી હશે અચર આપેલી હશે। વેરિયેબલની વાત કરીએ તો વેરિયેબલનો મતલબ શું થાય પ્રયોગશાળામાં તમને ઘણી વખતે કેપેસિટરની વેલ્યુ બદલવી પડે છે તો એક્સપેરિમેન્ટ મુજબ તો આપણે શું કરીએ છીએ આમાં કે વેલ્યુ બદલતા રહીએ છીએ એટલા માટે એને કહેવામાં આવે છે વેરિયેબલ। ઓકે તો એના બે એકમો લખ્યા એક તો ફેરેડે છે એક કુલમના છેદમાં વોલ્ટ પણ આ ઇમ્પોર્ટન્ટ છે ફેરેડે સાયન્ટિસ્ટનું નામ છે શોધ્યું છે એટલા માટે ફેરેડની યાદમાં। હવે મેં તમને કીધું ક્યુ અને વી શું છે ક્યુ એ વિદ્યુત ભાર છે વી આ બંને અચર રહેશે। ઓકે હવે તમને બીજું કીધું અચર કેમ રહેશે મેં તમને કીધું ધારો કે હું એક ગોરા પર 10,000 વિદ્યુત ભાર આપું છું તો 10,000 તો આપું છું હજી કંઈ એક એડ કરું છું એટલે એક એડ કરીશ। હવે અવાહક છે અવાહકતાનો ગુણધર્મ ધરાવે છે અવાહક કોને કહેવાય ન્યુટ્રલ તટસ્થ તટસ્થ સાથે શું હોય ધન અને ઋણ આયનો સમાન હોય પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા જો સમાન હોય એને સમાન હોવી જોઈએ બે ઇલેક્ટ્રોન અને માઇનસ બે પ્રોટોન બે પ્રોટોન પ્લસ બે પ્રોટોન અને બે ઇલેક્ટ્રોન તો આ બે જે વસ્તુ બનશે એને કહેવામાં આવે તટસ્થ કહેવામાં આવે છે। તો એ ગોળા સાથે પ્રક્રિયા કરશે એટલે પહેલાં 10,000 હતા 10,000 અહીંયા છે હવે પહેલાં માઇનસ અને પ્લસ છે તો એક વિદ્યુતભાર ઉમેરીશ 10,000માં એક વિદ્યુતભારને ઉમેરો તો 10,000ને એક થયા પરંતુ હવા પાસે માઇનસ અને પ્લસ છે તો એક વિદ્યુતભાર માઇનસ છે અહીંયા આવશે તો હવે 10,000 એક થયા 10,000 એકમાંથી એકને બાદ કરો તો શું થશે 10,000 તો આ જે રેશિયો રહેશે એ અચર રહેશે એટલા માટે અહીંયા લખીશું આપણે ક્યુ એટલે વિદ્યુતભાર અને વી એટલે વિદ્યુત સ્થિતિમાનનો જો આ જે ગુણોત્તર છે અચર રહે એને કહેવામાં આવે છે કેપેસિટર તો સી હવે ક્યુ શું છે વિદ્યુતભાર વી વી એ માટે મેં તમને અહીંયા સારી રીતે એક્સપ્લેન કર્યું છે કે આ ઇક્વલ ટુ ક્યુના છેદમાં ટી આઈ ટી ઇક્વલ ટુ ક્યુ તો આ પારિમાણિક સૂત્ર માટે કામ લાગે છે। તો આ જે છે બેઝિક ઇન્ટ્રોડક્શન છે કેપેસિટર માટે અને બીજા પણ બીએસસી લેવલમાં અથવા બીએસસી લેવલ કે એન્જિનિયરિંગ લેવલમાં પણ કેપેસિટર બહુ વાઇડ મોટો ટોપિક છે તો એના પાછળ પ્રકાર અલગ છે ફિલ્ટર કેપેસિટર આવે છે પાઇ કેપેસિટર આવે છે અને જો તમે નીટ કે જીરેબલની તૈયારી કરતા હો તો પાછા કેપેસિટરના ટાઈપ જે છે બદલાઈ જશે પણ તો ગુજરાત બોર્ડને ધ્યાનમાં રાખીને આટલું જ રહેશે પરંતુ જો વધારે જો સ્ટડી કરવા માગતા હોય તો પાઇ કેપેસિટર ફિલ્ટર કેપેસિટર આવે છે તો એ વસ્તુ અલગ રહેશે પણ અત્યારે જે નોર્મલ ઇન્ટ્રોડક્શન વિડીયો છે જે નોર્મલ બીએસસીના છોકરાઓને પણ કામ લાગી શકે છે અને ધોરણ 12માં તો આ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે જો તમને આ આવડશે તો આના પછીની 3 થી 4 થિયરી જે 4 માર્ક્સમાં પૂછાય છે તો આ બેઝ છે તો આવડશે તો આગળનો ટોપિક પણ તમને ઇઝીલી આવી જશે। અને વિદ્યાર્થી મિત્રો તમે મારા ચેનલને સારો એવો પ્રતિસાદ આપ્યો છે તો હું તમને એટલું જ કહીશ કે આ વિડીયો જો ગમ્યો હોય તો તમારા ગ્રુપમાં વોટ્સઅપ ગ્રુપ છે ફેસબુક ગ્રુપ છે અથવા તમારી આજુબાજુમાં જે ફ્રેન્ડ રહેતા હોય જે ભણતા હોય એમને આ વિડીયો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને લાઇક પણ કરવાનું ભૂલતા ના અને જરૂર સબસ્ક્રાઈબ આ ચેનલને કરજો થેન્ક યુ સો મચ।